સીતારામ સીતારામ માવજી, દીકરા સીતારામ. હા ભાઈ હા, મને ખબર છે તને તરસ લાગી છે. લે તું એ પાણી પી. પાણી પી અને તારા આળસુભાઈ ને જગાડ, આ દી માથે ચડી ગયો. ભાઈ લાખણ, અલે આ ડફોળ, આ હવારના પોરમાં મને લાત મારી હેઠો પાડીને પાછો હે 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 ખુશ થાય છે. નાના, તને ઊંઘ ના આવે તો બીજાની પથારી ફેરવવાની. અલે કોણા, કેવું મજાનું સપનું હતું હતું. ત્યાં તો બીજા સપનાની પચ્ચર ઘડી નાખી. સપના શું આવી તો ખબર છે? તારે એવું સપનું જોવું છે? હારો આ પાડે છે રામ. હવે તું આમ લાખની હારે મસ્તી કર્યા કરીશ કે પછી જળ તીરે તૈયાર થઈશ? બિચારી ગંગા બે વાર આવીને પાછી ગઈ. શું કા? આજે રક્ષાબંધન નથી? અરે બાપ રે, એ તો હું ભૂલી જ ગયો. જા માઉ, જલ્દીથી તૈયાર થઈ જાઉં, નહીં તો મારું તો આવી જ ભૂલ્યું સમજો. એ તું તૈયાર થા. ખોળિયાર છે જોગ માયા, મામળિયાની ખોળિયાર છે. બાપુ. અરે ગંગા બેટા, આવી ગઈ દીકરી? હા બાપુ, લ્યો પ્રસાદ. જય માતાજી. અરે પણ બેટા, તારું રામભાઈ હજી લગ્ન ક્યાં દેખાણું નહીં? આજે તો જુઓ ને બાપુ, આવે એટલે એવી એની ખબર લઉં છું ને. બાપ રે.
મામા. આવ રામ આવ. ગંગાબેન ક્યાં? અરે તારી વાટ જોજો, ની અકળાઈ ગઈ છે, રિહાઈ ગઈ છે. જા અંદર જઈને મનાવી ને. મનાવી જ પડશે. હાલ સરસરે હાલ. લાખણ નો વાંક છે. લાખણ નો વાંક કાર્ડ માં હું તને બરાબર સારી રીતના ઓળખું છું. તને તો જે દીકરી માથાની વહુ મળશે ને તે જ દીધું સુધરવાનો. આ તે રાખડી બાંધીને તું મને આશીર્વાદ આપે છે કે શરાબ? આવું છું ભાઈ, તને નથી ભૂલી. લે બેન, આ ભાઈ તરફથી ચુંદડી. અરે આની શી જરૂર હતી? તારા તરફથી મને સગા ભાઈ કરતા પણ વધારે પ્રેમ મળે છે, એ શું ઓછો છે? અરે ગાંડી, લોકો તો જીભની માનેલી બેન માટે જીવ પણ આપી દે છે, ત્યારે આપણે તો મામા ફૂઈના ભાઈ બેન છીએ. તો પછી આ બેનની એક વાત માનીને આ ઘરમાં એક રૂડી રૂપાળી ભાભી લાવી દે ને, એટલે મારી ફઈને તો નિરા. આ તારી ફઈનું તો ક્યાં એને કઈ હાંભળવું છે? ફઈ બિચારી ભલે ને માતાજીના કરા કરતી હોય, પણ માં તારે તો વહુ લાવવાની ભારે ઉતાવળ. અરે વહુ લાવવાની ઉતાવળ કઈ માને ના હોય દીકરા. પણ માં પણ હું પણ કે રામભાઈ ના મનમાં વસે એવી કોઈ છોકરી તો મળવી જોઈએ ને. ગા કે તો અરે મારા લગન ની તે શરણાઈ વાગે એ પેલા તારા લગન ના ઢંગ ઢોલ સાંભળવાશે. ખરો છે ને તું શરમાવી મૂકી બચારી. એમાં ખોટું હું કીધું? પૂછી લે મામા ને. અરે ગંગા માટે તો મૂર્તિઓ જોઈ આવ્યા છીએ. હા હા બેન, મૂર્તિઓ તો બહુ સારો છે. હવે જો ઈ લોકો નું ધ્યાન પડે તો. અરે પણ ભાગ્યશાળી ખોડું છે કોનું? જેના આંગળે આપણી ગંગા પગલા પાડવાની હોય. અરે એ ખાનદાન ખોડા ની હું વાત કરું બેન, જેના વખાણ કરતા ગામના લોકો થાકતા નથી. અરે વાત વાત માં ગામના લોકો જેના નામના સોગન ખાય છે, અને જેને પોતાના મન અને પ્રાણ કરતા પોતાના વેણ ની કિંમત વધારે છે, એવા જાંબુડા ગામના અર્જણ મુખી નો એકનો એક દીકરો મોહન. દીકરા મોહન. હા બા. બળદે પાણી પીધું દીકરા? હા પીધું. બેટા રતન, હજી કેટલી વાર છે? ભેંસ દોઈને પછી ભાઈને ખાવાનું આપ, એને ખેતરે જવાનું મોડું થાય છે. એ બા, આ બાપુજી અત્યારમાં શીત ગયા છે? ગોર મહારાજ ને ત્યાં ગયા છે. ચાલ મોટો ભાઈ, શિરાવી લે. હા આવ્યો. લાવ લાવ, જલ્દી લાવ, હજુ તો બહુ જ ભૂખ લાગી છે. એ મોટા ભાઈ, એક વાત કહું? ના. કા કા શું? તારી વાત ને કોઈ દી શિંગડું કે પૂછડું હોય છે? કઈ નહીં. હવે હા, આજે તો બહુ સારી વાત છે. કેને વળી કહું? કેમ મારી માં જટ બોલ શું છે? તને કઈ ખબર છે? શેની? અરે થોડા દિવસો ની અંદર આપણા ઘરમાં 5 હાથ પૂરી અને પૂછડા વગરની એક બિલાડી આવવાની છે. બિલાડી? અને પણ પાછી પૂછડા વગરની? હા મોટા ભાઈ. પણ શું કામ? એ બિલાડીને તારી વહુ થવું છે. એટલે તું મારી વહુ ને બિલાડી કહે છે એમ ને? હું એને બિલાડી કહું એમાં તારું શું જાય છે? ઉભી રે તારી જાત ની બોફિંડી. ઉભી રે, જો સાંભળ નતર, આજે તો તને છોડવા નતો દે. જો બહુ થઈ ગયો. ઉભી રે, જો તો તને કીધું. શું કહો છો તમે લોકો? અરે પણ
તમે લોકો ઝઘડા જ કરશો. બા તારી આ લાડકીને સમજાય દે નહીં તો. રતન શું વાત છે બેટા? કઈ નહીં બા, જો ને મોટો ભાઈ ખોટે ખોટો ઝઘડા કરે. મોહન તું જ કે, શું વાત છે? બા તેને એટલી બધી મોળે ચડાવી છે ને કે મારી વહુ ને બિલાડી કહે છે. અરે ઉલટાની તું હસે છે? હસું નહીં તો બીજું શું કરું દીકરા? તારે હજી વહુ જ ક્યાં છે કે તારી વહુ ને બિલાડી કહીને બોલાવે? જો તો ખરી બા, હજી તો ભાઈ ની વહુ આવી નથી અને આટલું ઉપરાણું લે છે, આવ્યા પછી તો શું નહીં કરે? હા ઉંદરડી, આજે તો હું તને માર્યા વગર નહીં મેલું. રતન ઉભી રહી જા, ઉભી રહી જા. કહું છું આજે તો બહુ આનંદ કર્યો છે, તું ઉભી રહી જા. મોહન શું છે આ બધું? હે શાની છે આ બધી ધંધા? કઈ નહીં બાપુ. અને મોહન તારે આજે ખેતરે ન જવાનો છો? હા જવાનું છે ને બાપુ. બાપુ તમારા માટે પાણી લઈ આવ. હા લઈ આવ. બાપુ હું ખેતરે જાઉં છું. હા જાઓ બેટા. હા રતનની માં, મને લાગે છે આજકાલ તમે આપણા છોકરાઓને જરૂર કરતા વધારે લાડ લડાવી રહ્યા છો. તમને જે લાગે તે મોહનના બાપુ, પણ મારે મન તમારા છોકરાઓથી વિશે જગતમાં બીજું કોઈ નથી. લ્યો બાપુ પાણી. તમે આપણા મોહન માટે નારણમુખીની દીકરી જોવા જવાની વાત કરતા હતા, પછી એનું શું થયું? થાય શું બીજું, ખાનદાન ખોરડાની સંસ્કારી દીકરી છે. અરે આપણા આંગણામાં અજવાળા પાથરી એવી સાક્ષાત લક્ષ્મી છે લક્ષ્મી, પછી વળી એને જોવા જવાની વાત શું હોય? એટલે એટલે એ જ કે મેં તો એ લોકોને કેવડાવી દીધું છે કે હવે અમે ચાંદલો કરવા માટે જાવીશું. ચાંદલો કરવા? કેદી જવાનું છે બાપુ? કેદી શું? આવતીકાલે. શું કાલે? બા હું હમણાં આવી. અરે અરે સાંભળ તો ખરી. હે ભગવાન, જ્યારથી આ ઘરમાં મોહનના સંબંધની વાત શરૂ થઈ છે ત્યારથી આ છોડી તો ગાંડી થઈને જ ફરે છે. જેવી ભાભી મેં સપનામાં જોઈ હતી એનાથી પણ ચડિયાતી છે. એ ભાભી તારું નામ શું? હા આ છોડી તો ભારે બોલકી. હા હવે ક્યાંક મહેમાન થઈને જઈએ ત્યાં તો ચૂપ બેસીએ, નહીં તો પાછા રળિયાતબેન કહેશે કે આ છોડી તો સાવ ગાંડી છે ગાંડી. માજી હું તમને ગાંડી લાગું છું? ના રે, તું તો ઘરની લક્ષ્મી છે લક્ષ્મી, લક્ષ્મીને થોડી ગાંડી કહેવાય. હવે બંને વેવાઈ સામ સામે ગોળ ખવડાવી ગળ્યા મોઢા કરો. ઓહો, અરે આ ગંગા બેન ના ચટપણ નો ગોળ તો હું ખાઉં ખાઉં થઈ રહ્યો છું. ભીખા તું મોઢું મીઠું કર. અરે એટલી નાની ગાંગડી નહીં, મારે તો મોટો ગાંગડો જોશે. મોટો ગાંગડો ખૂબ સુખી રે. હવે ગોળની થાળી ઘરમાં લઈ જાઓ. જા બેટા ઘરમાં જઈને બધાના મોઢા મીઠા કરો. મળો માં આવી નથી કે બધું. અરે રામ દીકરા લાવ થાળી મારી પાસે, હું ગોળ ધડાવે છે. ના માં, મારી બેન ના સકપણ નો ગોળ તો મારા હાથે જ બદલ ખવડાવી. હાલો મો ખોલો. લ્યો તમે મોં મીઠું કરો. રામ શું થયું દીકરા? કઈ નઈ માં, એ તો લાલ કીડીએ બટકું ભર્યું. શું થયું બેટા? કઈ નઈ બા, એ તો કાળા મકોડા બટકું ભર્યું. લાખણ, લાખણ તું પણ આપણી બેન ના સકવણ નો ગોળ ખા. શાબાશ. અરે વાહ, કેવો સરસ મજાનો ઘોડો છે. એ તારું નામ શું? તમે મને આઈકા બોલાવી? લે ગોળ ખાવા. ગોળ તો મેં ખાધો. અરે પણ મારા હાથનો ક્યાં ખાધો છે? લ્યો ખાવ. કેવો લાગ્યો? બહુ ગળ્યો છે. હો એને
ઈ તો ઘરની વાડીનો છે ને પાછો મારા હાથનો છે એટલે. શું નામ રાખ્યા છે? લાડુડી. ઓહો, લાડુ તો મને બહુ ભાવે, બહુ ભાવે. અને તમારું નામ? મારું નામ બળવીર ભીખો. તમે સાવ પરણેલા છો? ના, સાવ કુંવારા. અરે પણ સાવ કુંવારા કહીને ચાલ્યા ક્યાં? અરે એમ ચાલ્યા જતો ને તો મને બંબ ચકરડી ચડશે. ઈ તો કયો, પાછા ક્યારે મળશો? મોહનભાઈ ની જાન જોડીને આવશું ને તે દાડે. બહુ લાંબો વાયદો કરીને ગઈ. લ્યો ગોર બાપા, આ મોહન ના લગ્ન ની કંકોત્રીઓ બધે હાથો હાથ પુગાડવાની છે. કોઈ પણ સગો બાકી ન રહે એનું ખાસ ધ્યાન રાખજો તમે. અજવારી બેન, તમે તો ગિરિજાશંકર ગોર ને બહુ સારી રીતે ઓળખો છો. કંકોત્રી ની તમે જરાય ચિંતા ન કરતા. તો ઠીક ગોર મહારાજ, બાકી જો કોઈને ભૂલી ગયા તો આ કાતર ભાળીને મારી ચોટલી કાપી નાખી. તમારી રતન ને કહી દો મને જે કેવું હોય કે, પણ મારી આ ચોટલી ને કહી નાખી. કેમ, તમારી ચોટલી કઈ હોનાની છે? આ જુઓ જુઓ જુઓ, અજવાડી બેન જુઓ. ચાલ છોડ્યો, તમે તમારું કામ કરો. એ બા, પૂછ તો ખરી એમની ચોટલી બનાવું તે શું છે? હા ગુરુ બાપા, તમારી ચોટલી માં એવી ખાસ વાત શું છે? આ ખાસ વાત ની તો વાત છે, વાત જાણે એમ છે, વાત જાણે એમ છે, વાત જાણે એમ છે કે મારા કરતા મારી ગોરાણી ની આ ચોટલી બહુ વાલી છે. શું વાત કરો છો તમે ગુરુ બાપા? તો ગોર મહારાજ, તમે જલ્દી જાઓ છો કે નહીં? આજી માર ઓરડે રે કે આવા અવિનાશી દેલ ભાઈ પાછા પટેલ નું ઘર આજ કે? હા, કોણી? આ પાછા પટેલ નું ઘર આજ કે? ઓળખાણ ના પડી ભાઈ. ગિરિજાશંકર ગોર. ગિરિજાશંકર ગોર, પધારો પધારો બાપા, પધારો. હા પધારો. હું આવું છું છે લગન ની કંકોત્રી દેવા. આ અર્જન મુખી ના ઘર ની. હા, પણ લગન કોના છે? એમના દીકરા મોહન ના. શું વાત કરો છો? આવતી આઠમે જાન લઈને જવાનું છે. કંકોત્રી. અરે કહું છું, હું છે પણ શેના રાયડુ નાખો છો? કયું ના? અરે જુઓ તો ખરા, ગિરિજાશંકર ગોર પધાર્યા છે. ગિરિજાશંકર ગોર આવ્યા તે હે ગોર બાપા? હું આવ્યા છો આવારા મુળિયા નું માગું લઈને. ના, મોહન ના લગ્ન ની કંકોત્રી લઈને. તો ઠીક, લાવો કંકોત્રી. કેમ રે ગોર ના દીકરા, હું દક્ષિણા નથી જોતી? જોઈએ છે ને. તો પછી કંકોત્રી મને દેવી જોઈએ કે નહીં? આ ઘર નો હંધોય વ્યવહાર હું સંભાળું છું. ભાઈ મને હું ખબર કે આ ઘર માં તમારું હાલે છે, બાકી હું તમને આપત. હા તો ઠીક, બાકી મારી ફઈબાએ કંકોડી નામ કઈ અમથી નું નથી પડ્યું. શું તો? અરે આમ કંકોડી હાલે ને પગલે પગલે કંકુ ના ઢગલા થાય. હું થાય ડગલા? કેના? કંકુ ના. ઓ ઠીક, હવે હેમજા દેવ તાળી. શું કર્યા કરો છો ગોર ના દીકરા? શરમ ના થતી તમને? આ ગામ ની કંકોત્રી લઈને આયેલા આવો છો કે તમને મારો છોકરો ન દેખાતો? છોકરો ક્યાં ગયો? એ અહીંયા છોકરો આયા ઉભા રહ્યો, બતાવું છો. આ લ્યો, આ મારો મૂળિયો, હારા 5 ફૂટ નો પૈણવા જેવડો થયો છે. ઈ તમને ન દેખાતું? અરે પારકા માણા પાસે તો ચૂપ રે, એમ કઉ છું. મોઢામાં લગડી નાખને કઉ છું. ભગવાને જીબડો દીધો એટલે આખો દી લવલવ કરે કરવાનું. એમ શું બોલ્યા? હવે જવા દે ને બા. ના ના, હું કામે જવા દઉં? તારા બાપ ની બીક લાગે છે કઈ? ના ના, રેવા દો ગંગુબેન, રેવા દો. શું બોલ્યો? અમારી વાતમાં ગબાગબ કરવાનું તમને કોણે કીધું? હું ગોર છું. એ ગોર હોય તો તારા ઘરનો હાલ તીરો થા નહીં તો ચોટલી કાપી લઈ જમણા. ભાગતી તી જોખમમાં. એ ગોર બાપા ભાગે કે? એ ચોટલી હાચી છે ને. અરે દખને તો લેતા જાવ. એ પછી દઈ દે. હું એ તો બેસ બેટા બેસ. લાવો કંકોત્રી મને દો જઈ. કા? ઓરે હું કા? આ મુખી ના દીકરા ના લગન માં આ મારે નહીં આવવું હોય? બની થની ને સમજો તો ખરા જરા. દો તારે. એ લાડુડી બોલ, લે હું કેવી લાગું છું? હાય હાય, કે ને હવે
હવે મને પણ તારી સાથે લગ્ન કરવાનું મન થઈ જાય એ. અરે વારે મારા વરરાજા. દીકરી રતન હવે જા ઠાલો બેટા. આ જાનૈયા બધા તૈયાર થઈને ઊભા છે. જાનને જવાનું મોડું થાય છે. આવી બા. હાલો હાલો અજવણીબેન આપણે હાલતી ના થાય. હા આપણે તેની બેનપણીઓ ભેગી આવશે. બાકી આ તની છોડ્યું નું આ દિનવાનું મારી વાલીડીઓ ગમે એવું કામ હોય તૈયાર થવામાં આખો દી કાઢી નાખે. બોલો લ્યો. એલાય મગના. હા હું ઉભો છો. ઢોલ વગાડવા. ઢોલ વગાડવા ને? હા. તે વાગે છે કે ફૂટેલો છે? અરે વાગે છે ને. તો પછી વગાડીને હું મોભ ના ગોડા લઈ આવ્યો છો. જો તઈ વગાડું બીજું હું. પૈસા નો તો કા. હાલો હાલો. દીકરીના મંડવડામાં પાની ખોટ કોણ પૂરી કરશે? અરે બેટા, બાપ પોતાની દીકરીને ગમે તેટલા લાડ કરે પણ ક્યારે માં નથી બની શકતો બેટા, ક્યારે માં નથી બની શકતો. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાયતનો હરિ. ભાભી ના ભાઈ તો ભારે ઉતાવળા હ. કે પછી સારી છોકરી જોઈને ભટકાવાનો શોખ તો નથી ને? એ તો જેવું માણ હોય ને એવું એને દેખાય. મારી ભાભી કેવી સરસ મજાની લાગે છે નહીં? પણ મારા ભાઈ થી થોડી ઓછી. હા ભાભી, તો પછી જાન માવજી દાદા કુંભારને ત્યાં જ લઈને જાઉં તો ને? કેમ કેમ શું? માવજી દાદાની ગધેડી મારા કરતાય વધારે ધોળી છે. કન્યા પધરાવો સાવધાન. છોડ્યું
આ બધું હું છે? અરે ગીત વગરના લગ્ન તે કઈ લગ્ન કહેવાય? તો પછી તમારા વખત નું એકાદ ગીત ગાવ ને. અમારા વખત નું? અરે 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 બેટા, અમારા વખત થી તો હું વાત કરું. હે, એ અમારો જમાનો, ઈ લગન અને ઈ ફટાડા. હા હા હા, અને એમાં મારી આમ ધમ ધમતી ભર જોવાની. અરે આ માંડવામાં ઉભી થઈને એક કમર નો ઠપકો મારને, ભલે ભલે પાણી પાણી થઈ જાય, સુવે થઈ જાય, પાણી પાણી થઈ જાય. સાવા તો કહું છું, થઈ જાય થઈ જાય. કાળિયા કુતરે કરડી તી.
હાથ જાલો, એના હાથ જાલો, હોય એના પગ જાલો, એના પગ જાલો, હોય એને ફરી વાર કૂતરો કરડાવો. ભાભીના ભાઈને ચડી ગયો અપરો, બનવીની બેનને હાલો હડકવા. એ છોકરાઓ છોકરાઓ આ શું માંડું છે કહું છું, આ તો ગીત છે ગોટાળો. તમને વચમાં ગબાગબ કરવાનું કોણે કીધું પણ મુંગાર્યો ને? ના ના, લગ્ન ને દે ગીત નો ગાય તો કેદી ગાય, છોકરાઓ તંતવર ગાઓ. હા હા બરાબર, પણ જુઓ હવને મજા આવે ને, એ જલસા પડી જાય એવું સારું ગીત ગાજો પાછા. હા સારું ગાશે, તમે ગોઠવાઈ જાઓ ને હતા ત્યાં ગોઠવાઈ જાઓ. સાસરિયામાં ખૂબ ખૂબ સુખી રહેજે બેટા, ખૂબ ખૂબ સુખી રહેજે. બાપુનું ધ્યાન રાખજે ભાઈ, મારે ગયા પછી સાવ એકલા પડી જશે ભાઈ. ઘડી થઈ ગઈ છે, તારા ભાઈ પર ભરોસો નથી, બાપુની ચિંતા ના કરજે. મારા હાથમાં છ કોડીઓ અને આ સાતમી વીંટી છે, એને હું આ ત્રાસના પાણીમાં એક વખત નાખીશ. બંને વર્ગન્યાએ આ વીંટી ગોતવાની છે, જેના હાથમાં વીંટી આવશે એની જીત ગણાશે. વીંટી તો મારી ભાભી જીતશે. ના, વીંટી તો મોહનભાઈ જીતશે. એ ભાભી જોજો, મારી આબરૂનો સવાલ છે. લો ગોતો વીંટી, જેના હાથમાં વીંટી આવશે એનું ઘરમાં રાજ આવશે. કેમ બરાબર છે? ભાભી કોને મને શું માંગું? હું શું કહું? તમને જે ગમે એ જ માંગો ને. મને જે ગમે તે? હા હા, તને જે ગમે તે. માં વિચાર શું કરે છે, માંગ ને. તો પછી એટલું જ માંગુ છું મોટા ભાઈ, કે મારી ભાભીના જીવતરમાં ક્યારેય ઓછું ન આવે એનું ધ્યાન રાખજો. અરે ગાંધી, આ વાત તારે
તારા ભાઈને કહેવાની હોય? મોટા ભાઈ એ વાત ક્યાં આવી આમાં પછી? ને વરઘડી આવી ગઈ. અખંડ ને સૌભાગ્યવતી રહો. ઉભા રહો બેટા, મને પગે લાગતા પહેલા આશીર્વાદ લેવાનું એક સ્થાન હજી બાકી છે. બેટા ગંગા, પહેલા આ દેવીને પગે લાગી એના આશીર્વાદ લો બેટા. છબી, મારી માની છે ગંગા. માં? હા, મને અને આ રતનને જન્મ આપનારી અમારી સગી માં જે વર્ષો પહેલા ભગવાને વાલી થઈ ગઈ હતી. એટલે એટલે હું તો તારી સાવખી સાસુ છું બેટા, પણ હૈયે ધરપત રાજ્ય દીકરી, દુનિયાની નજરમાં ભલે હું તારી સાવખી સાસુ છું, પણ આ ઘરમાં તને માની ખોટ ક્યારે નહીં લાગવા દઉં બેટા. માં તને ગમતું નથી ને? ના રે રતનબેન, એવું નથી. હું તો વિચારું છું કે મારા જેટલું સુખ આ સંસારમાં ક્યારેય કોઈ નારીને નહીં મળ્યું હોય. બસ ભાભી, સંસાર જાય ખાડામાં. પહેલા તું મારા એક સવાલનો જવાબ આપ. હું તને ગમું છું કે નહીં? ખૂબ જ. ખરેખર? હા હા. કારણ કે તું મારી નણંદબા નથી. તો? તું તો મારી નટખટ નાનકડી બેનડી છે, બેનડી. એ રતન, તું અહીંયા શું કરે છે? કેમ હું અહીંયા શું કરું છું? એટલે હું ભાભીને કહેવા આવી હતી. શું? આજ સુધી હું બાની ભેળી સુતી હતી, પણ હવેથી હું ભાભીની ભેળી સુઈશ. શું? પણ તું અહીંયા શું કરે છે? ચાલ હાલ. હું અહીંયા શું કરું છું? ઉભી રહે, તને બતાવ. હવે જાય છે કે પછી ધક્કા મારીને બહાર કાઢું? જાઉં છું, જાઉં છું. એટલો બધો ઉતાવળો કેમ થાય છે રતન? ઠીક છે ઠીક છે, તારા જેવું કોણ થાય. એ વૌલાડી સંભાળે ને, હું તો આ હાલી. હવે શું છે? ઓ, તો પછી એમ કયો ને? સુખી રહે દીકરી. લ્યો બાપુજી પ્રસાદ. સુખી રહે બેટા. લ્યો બા. અરે વહુ બેટા, રતન ક્યારે? ભાભી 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 ભાભી, મને પણ આપો. લ્યો રતન બેન. બેટા રતન, જોયા તારા ભાભીના સંસ્કાર? અરે તારે પણ આવું બધું શીખવું જોઈએ. ઓફો બાપુ. અરે બેટા, કાલે તારે પણ કોઈના ઘરની વહુ બનીને જવું પડશે. હવે તમે પણ શું? હજુ તો એ છોકરું છે. છોકરું હોવ કે મોટી, પણ હું આગળ છોડીને ક્યાંય જવાની નથી. છતાં પણ મોકલશો ને તો હું તે દિને તે દી જ પાછી આવીશ, સમજ્યા ને? જોયું ને વો બેટા, આ રતનની માએ એને બહુ મોઢે ચડાવી દીધી છે, પણ હવે એને સુધારવાની જવાબદારી હું તમને સોંપું છું. બાપુજી, હું રતનબેનને શું સુધારવાની, એ તો મને પણ શિખામણ આપે એવા છે. આહા, બસ બસ, હવે મા બાપુજી ને મોડે કઈ સારા થવાની જરૂર નથી, સમજ્યા ને? ઓય મા. સાંભળ
કુવાઈ કઈ ભાગશાળી છે ને? આ ભરેલ ગાગરું ને બેઠવા હાટું પકડવા હાટું આ જુવાનીડીઓ વાંકી વળે છે ને, તઈ એમ લાગે છે કે જાણે કાંઠાને બથોડા ભરતી હોય. પણ આમાં આપણે આપણી જગ્યા તો કરવી પડશે. એ ગાગરી વાળીયું, આ હાંડા વાળાને પાણી ભરવા દો. હાય હાય, આ ભીખો તો લાજતો હોય નત. લેવડી, એમાં લાજવાનું શું? આ તમે હવે પાણી ભરો છો, મારે પાણી ભરવું છે. હે, હું કઈ ધોળું કોઈનું મોળું કરવા આવ્યો છું? એટલે? એટલે એમ કે અત્યાર સુધીમાં પૂછ્યા વગર મેં કોઈનો કોઈ દી હાથ પકડ્યો ના. અત્યાર સુધીમાં પૂછ્યા વગર મેં કોઈના ગાલ પકડ્યા ના. અત્યાર સુધીમાં પૂછ્યા વગર મેં કોઈની કેડ પકડી. તો લાજવાનું ક્યાં આવ્યું? અમે તો બાયું માણે કહેવાઈએ. એટલે તમે બાયો એટલે માણસ, અને અમે આદમી એટલે ગધેડા. બાયું વગર ના માણસ ગધેડા જ કહેવાય. તો પછી તમે મને ઈ કહો કે તમારામાં આદમી વગરની ગધેડીઓ કેટલી? અરે, તમારામાં જો આદમી વગરની એકાદ ગધેડી મળી જાય ને તો હું એને મારી બાયડી બનાવી લઉં. બાકી બાયડી ન હોય તો પાડોશમાં ઉછીની માગવા ન જવાય, સમજાને? અને ઉછીની બાયડી એ કઈ બાયડી વાળો ન કહેવાય. ભીખા, ઉછીનું શું કામ માગવું જોઈએ? હું તો કાંઈ માટે તારી બાયડી બનવા તૈયાર છું. જાગ્યું ભીખા, તારું ભાગ્ય ઊંઘમાંથી જાગ્યું. ઓહો, સપનાની પરી સજી ગજીને આવી. ઓહો, શું નામ રાખ્યા છે સપનાની પરી? મોગરી. ઓહો, તું મોગરી અને હું મૂળો, પછી આપણે બેયને ત્યાં થાશે એ ગાજર ને ગલકા. લોકો આપણને બેયને શાકભાજીની વાડી કહેશે. અરે સપનાની પરી મોગરી, જરા તમારો ઘૂંઘટ ઉઘાડીને મોઢું તો બતાવો. તારે હાથે જ ઉઘાડીને જોઈ લે ને. મારા હાથે, મારા હાથે. વાહ સપનાની પરી, વાહ વાહ શાકભાજીની વાડી, વાહ હે ગાજર ને ગલકાની માં, હું તારો ઘૂંઘટ ઉઘાડું. અરે મણીમાં તમે અરે રામભાઈ, એ રામ રામ મુખી બાપા. આવો આવો, કઉ છું સાંભળો છો? અમરગઢ થી રામભાઈ ને ઈ આવ્યા છે. હું ઈ નથી, મારું નામ ભીખો ભડવીર. રામભાઈ, ભાઈ નું નામ સાંભળતા તો તમારું મોઢું મોટી કથોડ જેવું થઈ ગયું ભાભી. અરે અરે રામ બેટા, ઘરે બધા છે તો હારી પેઠે ને? હા માજી. અરે લાલ ટમેટા જેવા અને ગોલર મરચા જેવા, લ્યો મારાય દુખણા લઈ લ્યો. અરે બહુ બેટા, મહેમાન માટે પાણી લઈ આવજો. લાવો ભાભી. આજે તો તમારા ભાઈ નું સ્વાગત તમારી આ નણંદ બાજ કરશે. ભાભી, અરે અરે પણ અરે આટલું બધું દત્તન બેબી. લો પાણી. ગળું તો મારું સુકાય છે. તારું ગળું સુકાય છે? અરે બહુ સુકાય છે. લે પહેલા હલો. બાકી તમારા ગામનું પાણી બારે મીઠું. અરે મીઠું હતું તો પી જાવું તું ને, પાછું કા દીધું? મારે તો ગળું જ લીલું કરવું હતું ને કોગળો કરવો હતો. કોગળો કરવો હતો, ખબર છે. હવે તમે રસોઈની તૈયારી કરી નાખો. હા, પણ એમાં ઓલું મીઠું પાણી ઓછું નાખજો. રામભાઈ, ઘરે બધા કેમ છે? બધા મજામાં છે હો બેન. બધા તને ખૂબ જ યાદ કરે છે, પણ તું અહીંયા સુખી તો છે ને? સુખની તો શું વાત કરું રામભાઈ, પણ એટલું જ કહીશ કે માવતરને ભૂલાવે એવા જેના સાસુ સસરા હોય,
પરમેશ્વર જેવો જેનો પતિ હોય અને નાનકડી બેની જેવી આવી નખરાળી નણદી હોય એને બીજો શું દુઃખ હોય. બસ બસ હવે બહુ થયું ભાભી, તમે ભાઈ બેન વાતો કરો, હું લાખાને બાજરો આપીને આવું. એ લાખણ, કેવું લાગ્યું અમારું ગામ? નફટ, અજાણ્યા ગામની જુવાન છોડીને આંખ મારતો શરમાતો નથી? હવે ના વાળી ના ખદેડી ન થતો છાનો માનો આ બાજરો ખાઈ લે, નહીં તો પેટમાં ગુડુડ ગુડુડ થશે રે. લો મુખી બાપા, હવે અમે રજા લઈએ. અરે રામભાઈ, આટલી બધી શું ઉતાવળ છે? હા બેટા, હજી એકાદ દિવસ વધારે રોકાઈ જાવ તો વાંધો શું છે? હજી રોકાઈ જાત, પણ ખેતરે હજુ ઘણું કામ બાકી છે. બાકી બને તો છ હાથની સુધી રોકાઈ જવાનું મન થાય છે. હમણાં એ પણ માની જશે. બા, કાલે આપણે રાજાપુરા લાપસી કરવા નથી જવાનું? અરે હા, એ તો હું ભૂલી જ ગઈ. રામ બેટા, હવે તો માં ખોડિયારની પ્રસાદે લીધા વિના તમારે જવાય જ નહીં. રાજપરાની વાત આવી એટલે હવે તો રોકાવું જ પડશે ને. Thank you.
મામા આવી ગયો દીકરા? હા મામા. પણ ગંગા કેમ ના આવી? ગંગાબેન માતાજીના નિવેદ કરીને આવશે. અને આલ્યો ખોડિયાર માનો પ્રસાદ. જય ખોડિયાર માં. જય રાજપરાવાળી સૌને સાજા નરવા રાખે. આવી ગયો દીકરા? હા માં. અર્જણ પટેલ ની મજામાં તો છે ને? બધા મજામાં. લે માં પ્રસાદી. અરે ગંગા એને સાસરી સુખી તો છે ને દીકરા? અરે સુખની તો શું વાત કરું માં. અરે ગંગાબેન જેટલું ભાગ્યશાળી તો બીજું કોઈ નહીં હોય. એટલે? એટલે એ જ માં, કે ગંગાબેન ના ઘરના એટલો બધો પ્રેમ કરે છે કે ગંગાબેન ને હૈયાના હિંડોળેથી હેખી જ નથી મૂકતા. સાચું કહે છે દીકરા? હા માં. અરે એના સાસુ સસરા તો એને સાક્ષાત લક્ષ્મી માને છે. લક્ષ્મી? તે માને જ ને દીકરા, આપણી ગંગા છે જ લક્ષ્મી. રામ દીકરા, તારા મોડે ગંગાના સુખની વાત સાંભળીને હાસુ કહું છું, મારા દિલનો હંધો એ ભાર ઉતરી ગયો. ગંગાને જેમ સરસ સાસરું મળ્યું એમાં રામને હવે સરસ મજાની વહુ મળી જાય ને, એટલે મારા આત્મને નિરાંત. માં, તો તારા આત્માને નિરાંત થઈ સમજ. એટલે તારા ધ્યાનમાં છે કોઈ છોડી? અરે મારા ધ્યાનમાં એવી છોડી છે કે આખા જગતમાં એનો છોટો ના ચડે. હું વાત કરે છે દીકરા? હા હા. એની કામળ ગરી આંખોએ મારી પર એવા તો કામળ કર્યા છે કે આ તારા દીકરાની તો ઊંઘ જ ઉડી ગઈ છે. હવે ઈ કામળ ગારી છોડી કયા દેશની છે ઈ તો કે. કહું કે ને? ઈ શબ્દો સાંભળવા તો મારા કાન કે દીના તલસી રહ્યા છે. મામા કહું, હવે ઝટ બોલ ને. કામરૂ દેશની. હે ભગવાન, હવે આ છોકરાને કોણ સમજાવે? સમજવાની જરૂર તો હવે તમારે છે બેનબા. કા કા શું? અરે હવે તમે કઈ નાના ના, ક્યાં સુધી આમને આમ તમારી ભાભી પાસે તમારું માથું ઓળાવ્યા કરશો? હું? એટલે તમે કેવા શું માંગો છો? એ જ કે તમને લગ્ન કરવાનું હવે મન નથી થતું. લગ્ન? નારે બાબના, લગ્ન મારે નથી કરવા. કા કા શું? મને તમારી જેમ લાંબો ઘૂંટો તણીને કોઈની વૌલાડી બનતા ના આવડે. હા, વૌલાડી બનતા તમને હું શીખડાવું તો? તમે તો મને વૌલાડી બનતા શીખવાડશો, પણ બીજું બધું કોણ શીખવાડશે? એમાં વળી બીજું બધું શું શીખવાનું હોય? કહું ભાભી. હા, તારી જાતની જંકોળી ઉભી રહે તો તું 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 તો તને એ પણ શીખડાવી દઉં. ચૂડલી લઈ લો, ચૂડલી, રંગબેરંગી ચૂડલી. ચૂડલી લઈ લો, ચૂડલી, રંગબેરંગી ચૂડલી. એ બાબુજી, આ મારવાડની ચૂડલી લઈ લો ને. લ્યો, અહીંયા વહુના ઠેકાણા નથી તો ચૂડલી લઈને કોને પહેરાવું? હા ભાઈ હા, મને ખબર છે, પણ રતન માટે ચૂડલા ખરીદવાની હજી વાર છે. ઓ બાબુજી, આ રતનબેન કોણ છે? લે, સમજે. સમજી ગઈ સમજી ગઈ. તો રતનબેન માટે કઈ લઈ લ્યો ને, આજે મારે બોણી પણ નથી થઈ. લે લે લે, ભલે બતાવ શું શું લાવી છે. આ મંગળસૂત્ર છે, અસલી છે અસલી. મંગળસૂત્ર? ના, આ નથી જોતું. તો પછી એમ કરો બાબુજી, આ બંગાળની બંગડી લઈ લ્યો. બંગાળની બંગડી? આઈ નથી જોતી. તો પછી લ્યો આ ચિત્તોડગઢના ચૂડલા, રતનબેન જોશે તો પહેરવા તૈયાર થઈ જશે. એમ? હા. એમ? ઠીક છે, બોલ નામ બોલ. ચાર વ્યૂ છે, પણ તમારી પાસેથી ત્રણ વ્યૂ લઈશ. ના, હું તને ચાર વ્યૂહો જ આપીશ. ચૂડલા છે સરસ રતન. અરે તમે? અરે મારા સિવાય તારા હાથમાં ચૂડલા પહેરાવાની બીજા કોની તાકાત છે? છોડો મારો હાથ, કોઈ જોઈ જશે તો? તો જોવા વાળાની આંખો દુખશે. લોકો આપણી વાતો કરશે. તો બોલવા વાળાના મોઢા દુખશે. તમને લાજ શરમ નથી આવતી? આવે છે ને, પણ શું કરું, જ્યારથી તને જોઈ છે ત્યારથી
તારી અણિયાળી આંખોમાં એવો તે અટવાનો છું કે ભાન ભૂલીને છેક અહીંયા સુધી તને મળવા આવ્યો છું. મને લાગે છે કે તમે ભૂલા પડ્યા છો. ભૂલા પડેલાને માર્ગ બતાવશો? માર્ગ તો હું ગોતું છું. કા કા છું? હું ભૂલી પડી છું. Love.
એ ભાઈ, તું ભૂલો નથી પડ્યો પણ આ ખાટલે થી ભોંય પડ્યો છો. અલે ભાઈ ભીખલા, હવે હું ભોંય પડ્યો એમાં તારા બાપ નું હું ગયું? અરે પણ મારો તો આખો બાપ જ વીયો ગયો છે, પછી એનું શું જાય? પણ તારું તો આખું આખું ભૂલા પડવા માં જ વીયું જાય. વડી પાછો આ ખભો ખેડ સુધી લેવી દીધો, તારો તો હાથ છે કે હતોડો. રોગ તો આપણા સૌના માટે સારા દિવસો ની એંધાણી છે. એટલે બા? એટલે એમ કે મોહનભાઈ હવે બાપ બનવાનો છે અને તું બનવાની છે ભાઈ. શું એ ભાભી વાત સાચું બોલે છે? અરે વારે ભાભી, હમણાં જ ખાતરી કરી લઉં છું. એ ભત્રીજા ભાઈ, એ ભત્રીજા ભાઈ, આમાં તો કોઈ બોલતું જ નથી બા. અરે સાવ ગાંડી છે ગાંડી તું તો. જો સાંભળ, આજથી આ ઘરના બધા જ કામ તારે કરવાના છે, સમજી? પણ એક શરતે, પેલા ભાભીને કયો કે મને છોકરો આપવાનું વચન આપે તો. ના, મારે તો છોકરી જ જોઈએ. પણ મને છોકરો જોઈએ. છોકરી? છોકરો. જુઓ, તમે બંને જણા ખોટી લમણાચીક કરો છો. પેલા ગંગાને તો પૂછી જુઓ કે એને શું જોઈએ છે. અરે હા, એ પૂછવાનું તો ભૂલી જ ગઈ. એ ભાભી, તું કે કે તને શું જોઈએ છે? બંને શું? અરે કાયલા ભીખલા, આમ બાયડીની જેમ રોવા કા બેઠો? અરે રોવ નહીં તો શું કરું. અરે મારી માથે આપ ફાટી પડ્યું છે આપ. અરે પણ મોઢામાંથી ફાટતો ખરો કે થયું છે હું? અરે ભાઈ, જી જોડી કાલ સુધી મારી અરે લગ્ન કરવાની હા પાટી હતી, ઈ આજ બીજા કોકને લઈને ભાગી ગઈ. એ ભલે ને ભાગી ગઈ, ભગવાન કરશે તો તને બીજી મળી રહેશે. છોડી તો બીજી મળી રહી, છોડી તો બીજી મળી રહી માવજી ભાઈ, પણ આ તમારું જે નાક કપાઈ ગયું છે ને, ઈ બીજું નહીં ઉગે. અરે સોળી વાળાની સોળી, એમાં મારે ને નાક ને હું? ઈ બીજાને લઈને ભાગી ગઈ ને, ઈ જોડી તમારી દીકરી જમની હતી. મારી દીકરી જમની? અરે રે ભગવાન, હું તો બરબાદ થઈ ગયો રે, બરબાદ થઈ ગયો. એકબીજાને તાલીઓ દઈને દાંત શું કાઢો છો? આની જોડી તમારા બધાની બેન નહીં તો પછી દાંત નો કઢાય, રોવાય, રોવો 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 તમ તમારે એ રોવો. એ આવી કે જોઈ બેન, કેમ છો અજવાળી બેન? એ આવો આવો કંકુબેન, આવો. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. માથાનો દુખાવો આવી ગયો. કા રતન દીકરી, છો તો હાજી નરવી ને? હા હું તો ખુબ જ નરવી છું. તો વાંધો નહીં બેટા. અરે કંકુબેન, તમારી વાત તો અમે બહુ ના શ્રીમંત ના થી બહુ જોઈ હતી. અરે હું કરું અજવાળી બેન, આ હું તૈયાર થઈને નીકળવાની તૈયારી જ કરતી હતી, ન્યા ઓલું ઘરંટણે હાફ નીકળે ને એમ મારા કુટુંબ માં એક ડોચી ધબી ગઈ.
હવે તમે જ કહો કે આ સોગના લુગડા પહેર્યા હોય તો એ પહેરીને કઈ હારા પ્રસંગે તો ન જવાય ને. તમારી એ વાત સાચી હો. તઈ પછી અજવાળી બેન, આ તો મનમાં એમ થયું કે બહુ દીઠ્યા રતન દીકરીનું મોઢું નથી જોયું, તે મોઢું જોઈ આવીએ અને એક હતો મારતા આવીએ. અને દીકરી આજ તો છે ને તારા હાથ તો ઝીરો ખાવો છે. ઓકે પારકે ગીરે શિયા ખાવાના વાઢિયા થાય છે તો ગીરે શિરો બનાવતા શું જોર પડે છે કહું છું. અમને વસમાં ગબાગબ કરવાનું કોણે કીધું? તારી માએ. શું બોલ્યા? કઈ નઈ, હું ક્યાં બોલ્યો છું. હશે કંકુબેન, જવા દો ને હવે. પાછા પટેલ બિચારા ભોળા છે ને એટલે એમનાથી બોલાઈ જવાય. દીકરી રતન, મહેમાનો માટે શીરો હલાવી નાખ. હા, મુદ્દાની વાત હવે કરી. જા બેટા, શીરો હલાવી નાખ. શીરો બહુ હારી છોડી છે હો. અજવાળી બેન, આ હું એમ કહેતી હતી કે તમારી માં આણું વાળીને ગઈ તો ગઈ, પછી કોઈ જ સમાચાર જ નહીં. ના બસ, હવે બે ચાર દિવસમાં સારા સમાચાર આવવા જ જોઈએ ને. તો ઠેક, પણ જુઓ હારા સમાચાર આવે કે તરત જ કેવડાવજો. એટલે પછી અમે બે જણા આવી જઈએ મીઠાઈ ખાવા. હા, જરૂર આવજો કંકુબેન. બરાબર ને? જરૂર. તમે નહીં આવે. અરે છોકરો, અરે આવો આવો આવો, લો પેડા ખાઓ પેડા ખાઓ. લે આ તું, લે આ તું ખા, આ પેડો લે. અરે રામભાઈ, હું વાત છે આજે આ મીઠાઈ વેચવા પાછળની ખુશી તો કહો. અરે ખુશી ની હું વાત કરું? અરે અત્યાર લગન લોકોને હું મામા બનાવતો હતો અને હવે હું મામો બનવાનો. લે તમે પણ ખાઓ. આલ્યો આલ્યો આલ્યો. અલી સમજુ, સાંભળ્યું છે કે ગંગા મંદિરે થી પડી ગઈ ને એનું બાળક મરી ગયું. અરે માસી, એ તો ભગવાન નો પાડ માનો કે ગંગા બચી ગઈ. અરે રે રે રે, બિચારી માથે તો ભારે થઈ. એક તો માં વિના ની ઉપર થી આવું દુઃખ આવી પડ્યું. અરે આવા દિવસોમાં સાસુ સસરાના મોડે રહેવું ભારે થઈ પડે. ભારે તો પડે, જો તમારા જેવી હળકાઈ સાસુ હોય તો. એલાએ હું બોલ્યો? ના ના, તમને નથી કેતો. આ હું તો તમને સમજાવવા માંગુ છું કે કઈ પાંચે આંગળીઓ સરખી થોડી હોય. બાકી તમને કહેવાય, તમે કોણ? આખા ગામના માનીતા. તો ઠીક. હવે છે ને તે જરાક આ હાવેણ્યો હળવેક થી આ હળિયું ન ભાંગે એમ સાફ કરી દો ને. આંગણામાં કૂતરું હંગી ગયું હતું. અરે હું તો કઈ તારી ઘરવાળી છું કે તું આમ હુકમ કરે છે? ઘરવાળી ભલે ન રહી, પણ ગામવાળી તો છો ને. હું? એટલે તું અમારા ગામની તો ખરી જ ને. અને ગામનું મણત, ગામના મણત ને તાવેણો સાફ કરવામાં કામ ન લાગે તો બીજું કોણ લાગે? તો ઠીક છે, હવે જોઈ નાખ તારા જેવું કોણ થાય. ભગવાન તને 12 છોકરાની માં કરે ને દર વર્ષે તને સુવા પડાવે. હું બોલ્યો? એ તો મેં તને આશીર્વાદ આપ્યો. આશીર્વાદ વાળી? અરે અરે, આવડો મોટો ધક્કો. સમજણ વગર ની સમજુએ મારો આવેણો સાફ કરવાને બદલે મને ધોઈ નાખ્યો. અંગી ગયો કોઈતરું અને ધોવાઈ ગયો હું. ઓ દીકરી ગંગા, ક્યાં સુધી આમ સુનમન બેસીને તું રડ્યા કરીશ? જે થવાનું હતું તે થઈ ગયું બેટા. તું જો આમ હિંમત હારી જઈશ તો તારા બાપુને કોણ ગર્ભત દેશે? હા, તમારી વાત સાચી છે ભાઈ, પણ મને એક જ વિચાર કોરી ખાય છે કે મારા સાસુ સસરાને હું શું મો બતાવીશ. બો બેટા. બા બા બો બેટા, બસ બેટા બસ, રડ નહીં બેટા, રડ નહીં. મને માફ કરી દો રતન બેન, હું તમારી ખુશીને ના જાળવી શકી. બસ બાકી બસ, હવે એક પણ બેન બોલ્યા છો તો તમને મારા સમજે. બહુ બેટા, કોને કોઈ કે તમને ખુશી નથી આપી શકે. જગતમાં એવી કોણ સાસુ હશે કે જેને સખી દીકરી જેવી બહુ મળી હોય? કોણ એવી નણંદ હશે કે જેને સગી બેન જેવી ભાભી મળી હોય? બસ કરો બા, બસ કરો.
હું તમારા પ્રેમને લાયક નથી બા. એવું ન બોલ બેટા, એવું ન બોલ. આમાં તારો કોઈ જ વાંક નથી બેટા. આ બધું તો બનવાકાળ બન્યા જ કરતો હોય છે. માનવી જો પોતાના મનગમતા સુખ મેળવી શકતા હોત તો જગતમાં ક્યાંય અસુડા જોવા ન મળત. હા બેટા, ભગવાને મારા ભાગ્યમાં તો સંતાન સુખ નથી લખ્યું, પણ મને રતન, મોહન અને તારામાં મારા સંતાનો જ દેખાય છે. તારી સામે તો આખું જીવતર પડ્યું છે. જો ભગવાનની ઈચ્છા હશે તો તારી બધી જ ખુશીઓ પૂરી થશે. સાંભળ્યું તું કે નારીનું બીજું રૂપ દેવી કહેવાય છે. આજે એ રૂપ મેં મારી હગ્ગી આંખે જોઈ લીધું હો બેન. આવું ના બોલો નારણભાઈ. આજ મને બોલવા દો બેન, આજ મને બોલવા દો. અરે આજે મારે જગતને સાથી કાઢીને કેવું છે કે સાવકી માં માટે સદાય નબળી વાતો કરનારાઓ આવીને જોઈ લો કે દુનિયામાં દરેક સાવકી સાસુ સરખી નથી હોતી. અરે સાવકી હોવા છતાં સગી જને તને ભૂલાવે એવી દેવીના દાખલા અહીંયા મોજૂદ છે. આ તમે શું બોલો છો નારણભાઈ? એ જ બેન, કે સદીઓથી ઘર કરી ગયેલી સાવકી માના નામની મેલી મથરાવટીને તમે આજે ઉજળી કરી દેખાડી છે બેન. બા વિનાની મારી દીકરીને બાની ગોદ આપનાર આ દેવી આગળ એક બાપ પોતાનું માથું ઝુકાવે છે બેન. આ શું કરો છો નારણભાઈ? બસ આવું કરીને મને પાપમાં ન નાખો. હું કોઈ દેવી નથી, એક સામાન્ય નારી છું. અને નારીએ પોતાની ફરજ બજાવવી એ જ તો એનો ધર્મ છે. ધન્ય છે બેન તમારી મહાનતાની. અમે લોકો પૂર્વજન્મમાં ખૂબ પુણ્ય કર્યા હશે કે તમારા જેવા સગા અમને મળ્યા. જેના મન સારા હોય ને એના સગા પણ સારા જ હોય. સાચી વાત છે દીકરા, મજામાં છો ને? ભાઈ તમ જેવા સગાના છેડામાં કોને વાંધો હોય? નારણભાઈ, ગંગાને અમે સવા મહિના પછી તેડી જાશું. અને હા, એને એકલું ના લાગે ને, ત્યાં સુધી રતન અહીં જ રોકાશે. તમે તો મારા હૈયાનો ભાર હળવો કરી નાખ્યો બેન. માજી, હરે રતન દીકરી. હા લાવ માજી, હું તમારી મદદ કરું. અરે રેવા દે, તું તો આ ઘરની મહેમાન છે. મહેમાન? મહેમાન શાની? હું તો આ ઘરમાં કામ કરવા માટે રોકાઈ છું. અને મહેમાન તો બે દિના હોય, જ્યારે હું તો અહીંયા કેટલાય દીથી પડી છું. જેવી બોલકી છે એવી સંસ્કારી પણ છે તું. એ તો તમારા જેવા વડીલોના આશીર્વાદ છે. માજી, હા એક વાત પૂછું? હા પૂછ ને. હવે તમારી ઉંમર નથી થઈ ગઈ? કા નહી, કઈ નહી, હું તો એમ કહેવા માંગતી હતી કે આ ઘરમાં તમારે એક વહુની જરૂર નથી. જરૂર તો છે દીકરી, પણ શું કરું, મારા રામની કોઈ છોડી ધ્યાનમાં આવે તો થાય ને. આવડા મોટા પંથકમાં તમારા રામને કોઈ છોડી ધ્યાનમાં નથી આવતી, એ જ તો દુઃખ છે. તો પછી તમારા રામને છોડી ગમે છે કેવી? કહું માં? અરે આવી ગયો દીકરા, છટકર માં, મને બહુ જ ભૂખ લાગી છે. તો તમારા પેટમાં મોટા મોટા ઉંદરડા બોલતા છે. ઉંદરડા નહીં, કુકડા બોલે છે, કુકડા. માજી હું જાઉં, ગંગા ભાભી વાટ જોતી હશે. ભલે દીકરી આવજે. રામ દીકરા, હા બહુ પ્રેમાળ છોકરી છે નહીં? પ્રેમાળ તો છે, પણ પ્રેમ કરે તો થાય ને. છોકરાઓ છાને અમે નારીઓ ગોકીરો કરવામાં, નહીતર મારા જેવો કોઈ ભૂંડો નથી સમજા ને. આ તમારે વરમાં એક વાર હોળી આવે અને મારે બારે મહિના ઘરમાં હોળી હોય તોય કોઈ મને ગોઠ આપતું નથી. એ ક્યાંથી આપે? ઈ તો તમારા ઘરની હોળી, અને આ હોળી તો આખા ગામની કહેવાય. ઓહો, તું તો ભારે સમજદાર હો ભાઈ, મને સમજાવી દીધો તો મારે તમને ગોઠ આપવી પડે. એ પેલા છાણા પડ્યા ને ઈ? અરે ઈ છાણા તો મેં તારી માસી ને સુવાવડ આવે ને ત્યારે શેક માટે રાખ્યા છે. અરે પણ પેલા અમારી માસી ને તો લાવો, સુવાવડ તો પછી આવે ને. હા હો, ઈ તારી વાત સાચી હો. હા સુવાવડ તો પછી આવે, પેલા તારી માસી આવે. કા તારી વાત સાચી હો. એ ભીખાભાઈ, તમારે લગ્ન કરવા હોય તો એક છોકરી દેખાડું. શું વાત કરસ, શું વાત કરસ.
પગ ઊંચા કર, પગ ઊંચા કર, હું તારા પગમાં પડું, તારા જેવો તો ભગવાને નહીં. હે બતાડ, બતાડી છોકરી ક્યાં છે, કેવી છે? કેવી છે શું? ધોળી ધોળી ફૂલ જેવી. હું વાત કર, બતાડ બતાડ. એ પેલી રહી ને ઈ મજાક કરત. અરે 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 મારા જણા આવજો ભીખાભાઈ હોળીમાં. આ ભાઈડી ની વાત માં ભોળવી ને મને છેતરી ગયા. હવે મારે ચૂલા માં છાણા ને બદલે ટાંગા નાખીને રોટલા ગળવા. એ તમારી માછીઓ ને લઈ જાય બાવા. હોળી માતા ની જય. હોળી માતા ની જય. હોળી માતા ની જય. હોળી માતા ની જય. અરે વાહ, આ વર્ષની હોળીનો રંગ તો કઈ જુદો જ લાગે છે ને ભાઈ. લાલ ગુલાલ જેવી હોળીનું નિતરતું રૂપ જોઈને મારું તો આ વર્ષ સુધરી ગયું. વરસ તો સુધરી ગયું, પણ જિંદગી ને બગડી જાય એનું ધ્યાન રાખજે. હાલો રતનબેન. અરે હોળી ની આવી મોજ ને અધૂરી મિલીને થોડું જવાય. હાલો આજે આપણે બંને ભેળા મળીને મોજ કરીએ. છોડી દે મારો હાથ, છોડી દે. અરે જીવનો એક વાર જેનો હાથ પકડી લે છે ને એને મેળવીને જંપે છે. સવા શેર સૂંઠ ખાધી છે કે મારા મહેમાન નો હાથ પકડે. હોળી રમવાનો બહુ શોખ છે ને. રામ ભાઈ, અરે તે તો આ જીવલા ના સૂકા નાળિયેર ની જેમ છોતરા કાઢી નાખ્યા. આ મને ભાઈબંધ ને ભેગો લીધા વગર, બાકી હું હોત ને તો શું કરત તને ખબર છે? મારું નામ શું? હળવીર ભીખો. અરે હમણાં મારો આ ખંભો કેળે આવી જાત. તારો તે હાથ છે કે હથોડો? ગંગા, તારી આ નણંદ બહુ નડખટ છે. તમે? અરે મહેમાન તો માથા ભારે નીકળ્યા હો, પણ અમે કઈ છોડીશું નહીં તમને. મારાથી ભાગીને કેટલે જશો?
હેમ રામ બીવડાવી દીધો ને. હવે તને છોડે એ બીજા નહીં રામ. અરે આ તમારા બેયની રમતમાં હું ભરાઈ રહ્યો, હવે મારે ધૂળેટી કોની આરે રમવી? લ્યો હાલો તમારી આરે રમી લઉં, બાકી શું ધૂળેટી છે. ઓ હો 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 મારાથી તમારો ભાત લઈને ના આવે? ના એવું નથી, પણ અટકી કેમ ગયા? કઈ નહીં. આંબા પર બોલતી કોલેડીના મધુર ટવકાઓ કેટલા મીઠા લાગે છે નહીં? તમારા મધુર ગળાથી વધારે મીઠા નથી. તમને શું ખબર કે મારું ગળું મધુર છે? હસમુખાને હિતાળવા, વળી મનગમતા માનવીનો હસવાનો અવાજ જો એના હૈયાને હલાવી નાખતો હોય તો પછી એના સુરમાં બીજું અધૂરું શું હોય? એટલે હું તમને બહુ જ ગમું છું. માનો કે કદાચ હું હા પાડું તો? તો હું કહીશ કે તમે મને નથી ગમતા. એની તમારે ખાતરી આપવી પડશે. કેવી રીતે? હવે બોલો કે તમે મારી પ્રીતના રંગે નથી રંગાણા?
સુવિચાર કરો છો? કઈ નહીં ભાભી, એમ જ. ના, તમે આ તમારી ભાભી થી જરૂર કઈક છુપાવી રહ્યા છો. બોલો ને, શું વાત છે? કીધું ને ભાભી, કઈ નથી. ના, કઈક તો છે જ. હું જોઉં છું કે ઘણા દિવસથી તમે બદલાયા બદલાયા લાગો છો. હરખું ખાતા ન કે પીતા ન, વાત વાતમાં ખોવાઈ જાઉં છો. બોલો ને, શું વાત છે? ઓહો ભાભી, તમને મારા સમ. પણ ભાભી, મને કેતા શરમ આવે છે. ભાભી થી વળી શરમાવાનું કેવું? તો પછી કહી દો. એમાં વળી પૂછવાનું હોય? પણ કેવી રીતે કહું ભાભી? જેવી રીતે કેવું હોય એવી રીતે. આજે નહીં, ફરી ક્યારેક. ફરી ક્યારેક નહીં, આજે જ. ભાભી, ભાભી. હું બેટા. ગંગા, પાણી લાવજે દીકરી. હા, આવી બાપુ. હાશ. લ લ લ લ લ લ લ લ લ. ઓહો, આ માઈ કેટલી ભૂલકણી છે. કેટલી વાર કીધું કે બટન ટાંકી દે, ટાંકતી જ નથી, ભૂલી જાય છે. કાંઈ વાંધો નહીં, હું મારી જાતે જ ટાંકી દઈશ. પણ સોરી. જે થવાનું હોય તે થાય. અરે રતન, તું? હા, પણ આ તું શું કરે છે? બટન ટાંકનારી તો હજી છે નહીં, એટલે હાથે ટાંકતા શીખું છું. બટન ટાંકતા શીખવું એ કઈ એટલું સહેલું નથી. હો, તો પછી ઓરા આવીને શીખવાડો ને. શું થયું? અરે, તમારી આંગળી માંથી તો લોહી નીકળે છે. લાવો. શું? બહુ દુખે છે. અહીંયા માં વાઘેલા, તારી આ નજરના તીર જેટલું નહીં. જુઠ્ઠો, આવું બોલી બોલીને જ મને ભોળવી ગયો. એ અમારી સામે તાકી તાકીને શું જુએ છે? કહું? એટલે જ તો કહું છું કે ઘરમાં ઝટ બટન ટાંકનારી લાવી દે, એટલે મારે તો નિરાશ. કેમ રતન દીકરા, બરાબર ને? બેટા મૂળજી, આ ખેતરમાં ખાતરમાં તો નાખી દીધું ને બેટા? હા બા, નાખી દીધું. હા તો ઠીક, બાકી આ વર્ષે બહુ ધ્યાન રાખવું પડશે. ઓ કા? અરે હું કા? આ વર્ષે તારા લગ્ન નથી કરવાના. લગ્નની વાત તો તું રોજ કરે છે, પણ લગ્ન ક્યાં કરાવે છે? લે કઈ વાત, આ છોકરો તો ભાઈ ભારે ઉતાવળી નો. ઉતાવળો તો થાવ જ ને, હવે હું કઈ નાનો નથી. હા બાપા, એ તો મને ખબર છે કે તું હવે કઈ નાનો નથી, પણ બેટા એમ કઈ ઉતાવળે આંબા નો પાકે. આ પાકી કેરી ખાવી હોય ને તો જેઠ મહિના લગી રાહ જોવી પડે. ઓ કહું છું, આ માજી કરશો ચોવટ માંડીને બેઠા છો? અરે આ તમારા દીકરાના લગ્ન ની હવે એને પૈણ ચડ્યું છે. નો ચડે? ના ના, નો ચડે, હવે એ નાનો છે. પણ જોજો તો ખરી, આ વરહે તો એને ઘોડે ચડાવે છૂટકો. ઈ વાત સાચી બાપુ. અરે તમે જોયા તો કરો, મેં આપણા છોકરા હારું એવી શોખ થી પકવીને રાખી છે કે નામ સાંભળતા ની હારે તમારા બાપ દીકરા ની આંખો સાર થઈ જાય. હે સાર. મન સાહેબાની મે એટલે વળી શું? દલગારીની
રામ, મારા મનડે તારી મેળીએ માળો તો બાંધ્યો, પણ શું એ માળાને કોઈ વીંખી તો નહીં નાખે ને? એવું શું કામ વિચારે છે રતન? મારી પ્રીતમાં કઈ ખોટ દેખાય છે? ના, એવું નથી, પણ કોણ જાણે કેમ મનમાં. અરે તું તો સાવ ડરપોક નીકળી. અરે આપણી પ્રીત જો સાચી હશે ને, તો આપણી પ્રીતને નાવને પાર ઉતરતા આ જગત તો શું, આ જગતનો નાથ પણ નહીં રોકી શકે. રામ, હા રતન, તું ચિંતા ના કરતી. અરે વખત પડે તારો રામ માથું મેલતા પણ અચકાશે નહીં હો. રામ, રામ હવે હું જાઉં, ભાભી વાટ જોતી હશે. જવા દો, પણ એક શરતે. શું? આવ. અરે બેન, તું? હા હું. પણ તું અહીંયા શું કરે છે? હે, હું તો આ ઈ ઉ. આહા, હવે મને ખબર પડી કે ભાઈને અત્યાર લગન કેમ કોઈ છોડી ધ્યાનમાં નહોતી આવતી. એટલે? એટલે તને એમ કે બેન ને કઈ જ ખબર નથી, પણ એ હલામણ તારી આ બેન ને તો આ પ્રેમપાઠ ની કેદુ ની ખબર હતી. અરે બાપરે, તો ભાગો. હે, આમ ગુંડા ભવાયા ની જેમ ભાગે છે ક્યાં? પ્રેમ કર્યો છે તો પૂરી વાત તો કરતો જા. એ બેન, એક વાત પૂછું? પૂછ. આ રતન સાથે પ્રીત કરીને મેં કઈ ભૂલ તો નથી કરીને? ના રે મારા વીરા, મને તો તારા પર ગૌરવ છે કે મારા માટે તે રતન જેવી ભાભી પસંદ કરી. બેન. હા મારા ભાઈ, રતન તો સાક્ષાત લક્ષ્મી છે. તું જરા પણ ચિંતા ના કરતો, આજથી તારા અને રતન ના લગ્ન કરાવી દેવાની જવાબદારી આ બેન ની. મારી બેન, મારી મારી. હવે બેન ને કઈ ફૂલ ચડાવવાની જરૂર નથી, હા સમજ્યો? કા રતન ભાઈ, શું વિચાર કરો છો? કઈ નઈ ભાભી, ઊંઘ નથી આવતી. આવે છે ને? તો પછી આમ ડોળા ફાડીને તમે ક્યાં સૂતા છો? આંખો બંધ રાખો ને. બંધ રાખું છું, પણ નથી રહેતી. ઘર તો યાદ નથી આવ્યું ને? તો પછી તબિયત બરાબર નથી? ના, એવું પણ નથી. તો પછી થાય છે શું? એ જ નથી સમજાતું કે શું થાય છે. મને થોડુંક થોડુંક સમજાય છે. હા શું? એ જ કે તમે તમારું દલડું કોઈને દઈ બેઠા છો. મારું દલડું કોઈને દઈ બેઠી? કેવી રીતે બતાવ? મનસાઈબાની મેળીએ હો. તમારા મનની વાત તમારી આ ભાભી થી થોડી અજાણી હોય. ભાભી, અમારી આ નાવડી પાર તો ઉતરશે ને? અરે ગાંડી, હું દરરોજ ઈશ્વર પાસે એક જ પ્રાર્થના કરું છું, મારી આ નટખટ નણંદવાને જગતની તમામ ખુશીઓ મળે. ચલો ચલો, હવે સુઈ જાઓ. ગંગા બેટા. હા બાપુ. ઘરમાં કઈક બળતું એમ લાગે છે, જોને બેટા. હા જોઉં છું. અરે રતનબેન, ક્યાં ખોવાણા છો? ભાભી હું તો હવે રેવા દો, તમે તમારું હૈયું સંભાળો, હું રોટલો સંભાળું છું. હૈયાને બાળવા કરતા રોટલો બાળે તે સારું. ભાભી. અરે રતન. અરે મોટા ભાઈ, તમે? હા, તમને તેડવા આવ્યો છું. આવો આવો બેટા, એમને માટે પાણી લઈ આવજા. ભલે. આવો ને, આવો, બેસો બેસો. લ્યો, તમારા તેડા આવી ગયા. એ ભાભી, કેમ તમારે નથી આવવાનું? ઘરે બધા છે તો મજામાં ને? હા બધા મજામાં. આ તો બા બાપુજી નું મન આ લોકો વિના લાગતું નહોતું ને, એટલે આવું પડ્યું. સારું સારું. તે ક્યાંથી લાગે, મા બાપ ની હાચી મૂડી તેના છોકરાઓ જ કહેવાય ને. તમારી વાત હાચી છે ફઈ. લ્યો મોટા ભાઈ પાણી.
અરે રતન, તું તો અહીંયા આવીને સુધરી ગઈ કે શું? કોઈ જાદુ તો નથી કર્યું ને? અરે જાદુ તો આ છોડીએ અમારા બધા ઉપર એવું કર્યું છે, એવી તો હૈયામાં વસી ગઈ છે કે એના ગયા પછી ભૂલવી ભારે થઈ પડશે. અરે પણ આ રામભાઈ કાન જ દેખાતા. યાદ કરતાની સાથે આવી ગયો. કેમ છો હોલાલ? હા મજામાં, પણ તમે ખોવાયા ક્યાં હતા? હું ક્યાં ખોવાણો? તો એની તો મને ખબર નથી. બેડા, મહેમાનને ભાવતી મનગમતી રસોઈ ઝટ બનાવી નાખજા. અને મહેમાનને ભાવે છે શ્રીખંડ પૂરી ને ગરમા ગરમ ભજીયા. કેમ? હા સુખી રે દીકરી, હાચવીને જજે, ખોટો જીવ ના બાળીશ. બાપુ, મારી જરાય ચિંતા કરીશ ના હો બેટા. અને સાંભળ, અર્જણ પટેલ ને મારા રામ રામ કેજે, અને વખત મળશે ને તો હું એક આંટો મારી જઈશ. હા, ચિંતા ના કરીશ. એ લાખણ, જાઉં છું. આવજે દીકરી. માજી સુખી રે દીકરી. અરે તે તો અમને એવી માયા લગાડી છે કે અઠવાડિયા લગળ અમને અહીં નહીં હોરવે, ખરું કે નહીં? ચાલો ત્યારે અમે રજા લઈ આવજો. આવજો. જાઉં છું ભાઈ. ભલે બેન, ઘરમાં બધાને યાદ આપજો. હા ભલે. આવજો. લાવો ભાભી, મારી પાસે તેવા દો. હું દોઉં છું ને? ના ભાભી, હું દોઈશ. તમે તમારું કામ કરો. બા બાપુજી એકલા બેઠા છે. હું કઈ સમજી નહીં. તે અક્કલ હોય તો સમજણ પડે ને. હા હવે સમજાણું. તો આમ ગોળ ગોળ વાત કર્યા વગર સીધે સીધું કહી દો ને કે બેનબાને પેણ ચડ્યું છે. તારી તો તું જાય છે કે પછી? જાઉં છું ભાઈ, જાઉં છું. જા ને. લ્યો બાપુજી દૂધ. વહુ બેટા, સાસુ સસરાની સેવા આટલી બધી સારી નહીં, લોકોને અદેખાય આવશે અદેખાય. વહુ માટે પુન કમાવવાનો સરળ માર્ગ સાસુ સસરાની સેવા જ કહેવાય ને બાપુજી. લ્યો હવે આપો જવાબ. સાચું કહું બેટા, જવાબ આપવામાં તો તમને કોઈ પહોંચી શકે એમ નથી. બાપુજી, મારે તમને એક અંગત વાત કરવી છે. હા હા, તે બોલે બેટા. લ્યો આરામ, હવે જાત કહું છું. અરે પાચા પટેલ, શું વાત છે? કઈ નહીં, હવે આ જુઓ ને તમારે બેન. હોય હવે તો હાલ્યા કરે. જોયું આનું નામ માણા કહેવાય? હા એ મને ખબર છે. ભૂગાડ્યો ને અમુક. બસ હવે તમે બોલો. હું એમ કેતી હતી અર્જણભાઈ કે આ ઘરમાં છોકરાઓ જુવાન થાય એટલે મા બાપ ને તો ઉજાગરા થાય ને. હું કઈ સમજો નહી, તમે કહેવા શું માંગો છો? અરે ઈ જ કે આ મોઘી બેન ને આપેલું તમારું વેર તમને યાદ તો છે ને? યાદ છે કંકુબેન, બરાબર યાદ છે. હું બીજું બધું જ ભૂલી શકું, પણ મારી મરનાર પત્નીને આપેલું વેણ કેમ કરીને ભૂલી શકું? મરતી વખતે એના મોઢામાં એક જ વેણ હતું કે મારી દીકરી રતનના લગ્ન તમારા દીકરા મૂળજી હારે જ કરવા. એટલે તો કહું છું અર્જણ ભાઈ, ઈ વેણ પાડવાનો વખત હવે આવી ગયો છે. હું જાણું છું કંકુબેન, વખતને જતા વારસો લાગે. અરે જુઓ ને, વાત વાતમાં વર્ષોના વાણા વાઈ ગયા. અરે એટલે તો ભેળું મુહૂર્ત કઢાવીને આવી જુઓ. આ આવતી આઠમ મુહૂર્ત બહુ સારું છે. લ્યો તમારી વાત સાચી છે કંકુબેન, પણ લાડકોડમાં ઉછરેલી દીકરીને ઝટ સાસરે વળાવતા મા બાપના મનને ખાંચકો તો લાગે જ ને. હવે ખાંચકો લાગે કે નો લાગે હજવાળી બેન, પણ આ છોકરાઓ જુવાન થાય એટલે હો હો ને ઠેકાણે હારા. હું કયો જજે ભાઈ? હે, તમારી વાત બિલકુલ સાચી છે કંકુબેન. ભાઈ દીકરીને ગમે એટલા લાલ લડાવો, પણ અંતે તો એને પાર્કે ગેરેજ વળાવવાની ને. જો હવે હંજા તો પછી આવતી આઠમના તોરણ પાકા ને. હાસ તો તમ તમારે સમયસર જાન લઈને પૂગી જાજો.
અરે રતન બેટા, શું થયું? કઈ નહીં બા, જરા ટેસ વાગી. તે બટા આમ જરાક નીસું જોઈ જાળવીને આલે ને તો ન વાગે કા? લ્યો આલો તારા મેં જાય. હવે ઉભા થાવ ને હું બેઠા છો બોગા જેવા. ઘર ભેડા થઈએ. જય શ્રી કૃષ્ણ અર્જુન. જય શ્રી કૃષ્ણ. આવજો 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 આવજો. હાલો બહુજો હાલો. સાચું ને જાજો. માત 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 માત. રતનબેન તમે આમ રડો નહીં. હું હમણાં જ જઈને બા બાપુજીને બધી વાત કરું છું. ના ભાભીના, હવે બાપુજીને વાત કરવાથી કોઈ ફાયદો નથી. રતનબેન. હા ભાભી, મેં બાપુજીની બધી જ વાત સાંભળી છે અને મને ખબર છે કે બાપુજી આપેલું વેણ એટલે વિધિના લેખ બરાબર હોય છે. અરે પણ તમારા જીવતરનું શું? મને મારા જીવતર કરતા બાપુજીના વેણની કિંમત વધારે છે. પણ તમે રામભાઈની હારે પ્રીત બાંધી છે એનું શું? એ પ્રીતનો દીવડો મારા મન મંદિરમાં સદાય સળગતો રહેશે ભાભી. રતનબેન. હા ભાભી, મારી મરનાર જનેતાના આત્માને દુખી કરીને હું સુખનો સંસાર કેમ માંડી શકું? ના રતનબેન ના, હું તમને તમારી પ્રીતનું આવડું મોટું બલિદાન નહીં આપવા દઉં. મા બાપની આબરૂને ખાતર બલિદાન આપવું એ જ તો દીકરીનો ધર્મ છે. તમારું દુઃખ મારાથી નહીં જોવાય રતનબેન. હું હમણાં જ આ વાતનો ખુલાસો કરીશ. ઉભરો ભાભી, જતા પહેલા મને એક વાતનો જવાબ આપો કે તમે મને કેટલો પ્રેમ કરો છો. મારા પ્રાણથી પણ વધારે રતનબેન. હું તમને મારી નાની બેન માનું છું. તો પછી તોરિયા બેનની એક વાત માનશો ભાભી? બોલો. તમારી આ બેન ના સોગન ખાઈને કહો કે તમે મારા અને રામ ના પ્રેમ ની વાત કોઈને પણ નહીં કરો. રતનબેન, રતનબેન તમે આ શું કર્યું? રતનબેન, અરે તમે તો મને કોઈ મેળ ની ન રાખી. રતનબેન, હું તમારા પંડ પર બીજાના નામ નું પાનેતર નહીં જોઈ શકું. રતનબેન નહીં જોઈ શકું. રામદીકરા, જો તો આ પાનીતર તને કેવું લાગ્યું? સરસ છે માં. પણ કોના માટે? શું કોના માટે? આ તારી માના વાળ એમને એમ ધોળા નથી થયા? હા, તારી માને બધી જ ખબર છે. શની? એ જ કે જે છોડીને વહુ તરીકે તે પસંદ કરી છે ને, એ છોડી મને ગમે છે. દીકરા, હું કાલે જ અર્જુનમુખી પાસે જઈશ અને તારા માટે હું રતનનો હાથ માંગીશ. અરે રામ રામ રળિયાત બેન. આવો આવો, અમે મા દીકરો તમારી જ વાત કરતા હતા. બેસો ને. ના ના, બેસવું નથી રળિયાત બેન. હું જરા ઉતાવળમાં છું ભાઈ. આ તો તમે નજીકના સગા છો એટલે રૂબરૂ આવવું પડ્યા કંકોત્રી આપવા માટે. પણ કોના લગ્નની કંકોત્રી છે મુખી બાપા? કોના શું ભાઈ, મારી એકની એક દીકરી રતનના. રળિયાત બેન, તમારે લોકો એ લગનમાં જરૂર થી આવવાનું છે. હા, નહીં તો રતનની માનો ઠપકો મારે સાંભળવો પડશે ભાઈ. આવશો ને? હા, શું કામ નહીં અર્જુનભાઈ, અમે જરૂર થી આવીશું. ભલે ત્યારે, હું રજા લો. રામ રામ. રામ રામ. હશે દીકરા, દીદીના લેખને જો કાળા માથાનો માની મીટાવી શકતો હોત ને, તો લોકો મંદિરમાં પગ ના મુકત. કા હારી ગઈ ને હિંમત? અરે પ્રીત કરવી એ કોઈ ખાવાના ખેલ નથી. અરે પ્રીત કરવી હોય તો ખાંડાની ધાર પર હાલવાની હિંમત જોઈએ. રતન, તું ડરપોક છે, તું ડરપોક છે. રતન, ના, હું લાચાર છું. તારી લાચારી રામના જીવતરને ઝેર કરી નાખશે એનો તે વિચાર કરે છે? તો હું શું કરું? એ જ કે મંગળ ફેરા ફરતા પહેલા તારે એકવાર રામને મળવું જ જોઈએ, મળવું જ જોઈએ, મળવું જ જોઈએ.
રામ, મારા મંડળે તારી મેળીએ માળો તો બાંધ્યો, પણ એ માળાને કોઈ વિખીતું નહીં નાખે, નખીતું નહીં નાખે, નખીતું નહીં નાખે. રામ, રતન, તું અહીંયા? હા, પણ કાલે તો તારા લગ્ન છે. એટલે જ તો તને મળવા આવી છું. પણ મને મળીને હવે તું શું કરીશ રતન? એનો માર્ગ તારે કાઢવાનો છે રામ. એનો માર્ગ હવે એક જ છે, કે જેવી તું આવી છે એવી જ તું અહીંયાથી પાછી ચાલી જા રતન. પાછી જતા પહેલા મને એક વાતનો જવાબ આપ, કે મને ભૂલીને તું બીજા લગ્ન કરી શકીશ? બોલ રામ. મારી ચિંતા ભૂલી દે અને મારી વાત માનીને હસતા મળે લગ્ન કરી તારો સંસાર વસાવી લે. તારા જીવતરની હોળી સળગાવીને મારે કંસારનો કોળિયો નથી રાંધવો રામ. હાલ આપણે અહીંયાથી ભાગી જઈએ. ભાગી જઈને આપણી પવિત્ર પ્રીતને ગાળ બેસાડવી છે? અરે જગતના લોકો આપણા સંતાનોને સાત પેઢી સુધી ગાળ દેશે અને કહેશે કે આ લોકોના માવતરને જુદા જીવતા ન આવડ્યું એટલે ભાગીને ભાવ બગાડ્યો. ભાવના ભાતા, તમે તારી હારે બાંધ્યા છે રામ. તું મારો પ્રાણ છે, પ્રાણ વિનાનું આ ખોળ્યું તારાથી અલગ કઈ રીતે જીવી શકશે રામ? કુટુંબની આબરૂને અકમંદ રાખવા જીવતા રાખું જુદા જીવી જાણે એનું નામ સાચી પ્રીત છે રતન. હું જાણું છું કે એક બાજુ કુટુંબની આબરૂ ને બીજી બાજુ આપણી સાચી પ્રીત, પણ પ્રીતને પાળવા જતા જો મા બાપની આબરૂ ઝંખવાશે ને તો આ જગતના લોકો એને જીવવા નહીં દે રતન, જીવવા નહીં દે. તો લે આ થાળીઓ, એક કચ્છાટકે ઉડાવી દે મારું માથું, એટલે આબરૂની સાથે આપણી પ્રીત પણ જળવાશે. લે કરખા. અરે ગાડી થઈ ગઈ છે, માથા વાળવાથી જો આત્માનો વલો પાદ મટી જતો હોત તો આરામ અટાણ લગળ જીવતો ન હોત. રતન, હું તને સુખી જોવા માંગુ છું. બીજાનું પાને તર ઓઢીને હું ક્યારે પણ સુખી નહીં રહી શકું રામ, ક્યારે પણ નહીં. રતન, તું ખરેખર મને આટલો પ્રેમ કરે છે? હું ખાતરી આપવા તૈયાર છું. ખાતરી નહીં, પણ એક વચન આપીશ. શું? બીજાનું પાને તર ઓઢતી વખતે તો એવું કોઈ પણ પગલું નહીં ભરે જેનાથી તારા રામને દુઃખ થાય. રામ. હા રતન, તને આપણી પ્રીતની સોગંદ. રામ. અરે રામ, આવી કાળી સજા આપવા કરતા તે મને કાપી નાખી હોત તો હું એક ઉકારોય ન કરત. રામ, એક ઉકારોય ન કરત, એક ઉકારોય ન કરત. રામ, પણ કરે નેતાનો લઈને તું નાવી, પણ સાંધો ન મળે સુરના. ના
જોયું ને રામ, જોઈ લીધું ને? હા, અને જે છોકરી ખાતર તે મને ભર્યા ચોકમાં ઢોર માર માર્યો હતો, એ છોકરી આજે તને મેલીને બીજાની હારે હાલી નીકળ્યા. રામ, રતન મારી ના થઈ તો કઈ નહીં, મને આનંદ છે એ વાતનો કે તારી પણ ન થઈ શકી. ચીલા, અરે તારા મોડે રતન નું નામ આવ્યું તો તારી જીબડી ખેંચી કાઢ. અરે મારી જીબડી ખેંચવાથી કઈ નહીં વળે રામ, જાઓ તારામાં હિંમત હતો જાઓ, જઈને બચાવી લે તારી રતન ને. એટલે એટલે એ જ કે નાવલીના લાળે પહોંચતાની હારે જ તારી રતનની જાનના ચિત્રે ચિત્રા ઉડી જશે. હરામખોર, જો રતનને કંઈ પણ થયું તો હું તને જીવતો હળગાવી દઈશ. લાઠા, તે મોઢા માં અનાજનો કોળિયો પણ નથી મૂક્યો. થોડું તો ખાઈ લે બેટા, ભૂખ તો બહુ આખાની મરી ગઈ છે માં, હવે શું ખાઉં? દીકરા, ભૂખ્યા રહેવાથી રતન ઉપર આવી પડેલું દુઃખ થોડું મટી જવાનું છે, અને નસીબના લેખ આગળ આપણે શું કરી શકવાના?
કરવાનું હતું એ તો કિસ્તારે કરી લીધું છે, પણ રતનનું દુઃખ મારાથી નહીં ચીરવાય માં, એનું દુઃખ મારાથી નહીં ચીરવાય. એ દુઃખ ચીરવવાની હામ હૈયામાં રાખવી પડશે રામ. અરે તારી પાછળ આ મૂંગા જાનવરે આઠ આઠ દીથી ખાતું નથી દીકરા, એનો તો વિચાર કરતો. વિચાર કરું છું તો રતનના જીવતરની હોળી મને સામે દેખાય છે માં. રામ, એ રતનના જીવતરની હોળી એને બાળીને રાખ કરી નાખે એ પેલા એકવાર એને મળતો ખરો. ભીખા, હું એને મળીને શું કરું? અરે પ્રેમના પારેવા છો, લોખા પડો તો હૈયા કડકડતા હોય, એ કડકડતા હૈયાના કોક ગુણે મળવાથી ટાઢક મળે. હા રામ, રતન આજે તમે રતનના પિતા અને ગંગાના સસરા ના હોત તો આ તમાચાનો જવાબ મારી ઉજળી આબરો પર ધૂળ ઉડાડીને પાછું મને ધમકી આપે છે ના લાયક. આજે હું તારે જીવતો નહીં છોડો. ના બાપુ, ના રામ, તમે ચાલ્યા જાઓ. દીકરી, હા બાપુ, રામ નિર્દોષ છે. રતન બેટા, ભૂલ તો મેં કરી હતી રામ સાથે પ્રીત બાંધીને. આ તું શું બોલે છે બેટા? હા બાપુ, મને માફ કરજો. તમને પૂછ્યા વગર મેં રામને મારો ભરથાર માની લીધો. તો પછી દીકરી, આ વાત તે અમને કરે હું કામ નહીં? મરનાર માના વેણ અને ઉજળા ખોડાની આબરૂને ખાતર. દીકરી બાપુજી, રતન દીકરા, તારે તારે મને પેલા એકવાર વાત તો કરવી હતી બેટા. તને શું ખબર હોય તારા જીવતર સાથે મેં કેટલો ઘોર અન્યાય કર્યો છે. ના બાપુ, ના બાપુ, ના. હિંમત રાખો બાપુજી, હજુ પણ કઈ બગડ્યું નથી, હવે હારવાના થઈ રહેશે. ના ગંગા, ના, એ વાત કોઈ કહી શક્ય નથી. પણ શું કામ શક્ય નથી? રતન પવિત્ર છે ભાઈ. હા ગંગા, હું જાણું છું કે રતન પવિત્ર છે, પણ દુનિયામાં કઈ એવી માં હશે કે જે પોતાના દીકરાને જાણી જોઈને વિધવા સાથે પરણાવે? ભાઈ, હા ગંગા, એક વિધવાને વહુ બનાવી અરે સમાજની ગાળો નથી ખાવી. હું તમારી આગળ મારી એકની એક નણંદ માટે કોળો પાથરીને ભીખ માંગુ છું ભાઈ. બસ ગંગા, બસ. આમ ભીખ માંગી મને બોટકમાં ના નાખીશ. હજી તારી ભાઈ લાચાર છે. આવી ગઈ તું? શું થયું? રડ્યાત મને સંબંધની હા પાડી? તું કઈ બોલતી કેમ નથી? મારી વાતનો જવાબ તો આપ. શું જવાબ બાપુબા? મારી ફઈને ના સમજાવી શકી. એટલે એટલે એ જ કે રામની માએ ગંગાને દૂધ કરીને કાઢી મૂકી છે. જીવલા, તું તું એ શું કામ આવ્યો છે? તમારા દુઃખમાં ભાગીદાર બનવા. એટલે તું કહેવા શું માંગે છે? એટલે એ જ
કે હવે તમારી દીકરીને કોઈ સારા ઘરનો છોકરો તો મળશે નહીં. જીવલા, એટલે જો તમને વાંધો ના હોય તો હજી પણ રતનનો હાથ જાળવા હું તૈયાર છું. જીવલા, મારી બેનનો હાથ માંગીને ત્યાં ઘરનું અપમાન કર્યું છે, માટે હું કઈ પણ કરી બેસવા પહેલા તું અહીંયાથી હલતો થઈ જા. અરે ભાઈ, હું તો આ ઘરનું ભલું કરવા આવ્યો હતો, બાકી આવી અભાગણનો હાથ પકડે કોણ? મારી બેન વિશે હવે તું એક પણ વેણ બોલ્યો છે તો તારું માનું વાળી લેવા દે. મોહન, માથા વાળવાથી હકીકત મરી નથી જવાની, અને હા, જીવલા સામે જોર કરવાનું પરિણામ બહુ માઠું આવશે. મારું નામ જીવલો છે, જીવ લેતા વાર નહીં લાગે. જીવલા, મોહન, નહીં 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 દીકરા, નહીં. લાખણ, લાખણ તું? અરે, તારી આંખમાં આંસુ, શું થયું છે લાખણ? શું થયું છે? હા, શું થઈ ગયું? રામ, રામ, જો હું આવી છું. રામ, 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 આખો રામ, હું આવી છું. રામ, રામ, તું એ શા માટે આવી છે? તારી કેવી હાલત કરીને બેઠો છે? અરે, તારા પણ તો વિચાર કર. કોના માટે? અરે રે ભગવાન, હું કળજુગ આવ્યો. શું બોલો ખરા? સાચી વાત છે, સાસરીએ પૂકતા પહેલા એકને તો ભરખી ગઈ, હવે બચારા રામનો વારો છે. હાલો ભાઈ, હાલો, હાલો, હાલો. તન ચાલી જાય થી આજ પછી મારા ઘરના ઉંમરે ક્યારે પગ ના મૂકીશ. ચાલી જા કહું છું, ચાલી જાય થી. લાખણ, બોલ, તું રતન ને અહીંયા કેમ લઈ આવ્યો? તો બોલ, તારા લીધે લોકો એ રતન ને ના કહેવાના વેડ કીધા, તું રતન ને કેમ લઈ આવ્યો? તો કેમ લઈ આવ્યો? તો બોલ. રામ, શાંત થઈ જા દીકરા, મારા સમજે તને. એક જાનવર જો મારા દીકરા માટે આટલું કરી શકતું હોય તો હું તો એની માં છું. માં થઈને દીકરાના જીવતરની હોળી કેમ જોઈ શકું? ભલે સમાજ મને ગમે તે કહે, પણ રામ રતનની પ્રીતનો માળો હું નહીં વિખાવા દઉં. જીવલા, હટી જા મારા માર્ગ માંથી. માર્ગ માંથી તો જરૂર હટી જઈશ રતન, પણ તને હારે લઈને. જીવલા. હા રતન, રામે અને તારા ભાઈએ મારા કરેલા અપમાનનો બદલો આજે હું એ રીતે લઈશ કે પણ જિંદગીભર મને યાદ કરશે. છોડી દે મને. અરે તારી માથીને ગરગે ઘોઘાના બાવા કજાત, છોડી દે રતનબેન, છોડી દે, છોડી દે. અમે જોર કરો છો? અરે તારા બાપ, અમે જોર કરું. અરે ઉભો રે કજાત, ઘોડીના પેટના. અરે રામભાઈ, પેલો નરાધમ જીવલો રતનને હું પડી ગયો. શું? હા, દીકરા, ઈ નરાધમ નું માથું વાળી નાખ, અને રતનને નહીં, મારી વહુ રતનને બચાવી લે. માં? હા દીકરા, આજ તને તારી માની આજ્ઞા છે. જા દીકરા, જા. જીવલા! નહીં.
રામ બેટા, મને માફ કરી દે, હું તને ઓળખી ન શક્યો. ખોટી ભ્રમણામાં પટકીને મેં તને તમાચો માર્યો હતો, આજે એની હું માફી માંગું છું. દીકરો કહીને દીકરા પાસે માફી માંગવાની ના હોય, તમે તમારા માવતરના ઠેકાણે છો. દીકરા, તારું આ ઋણ સદાય અમારા ઉપર રહેશે. મેં તો ફક્ત મારી ફરજ બજાવી છે. વહુ દીકરા, વહુ દીકરા, હાજ વાળી બેન, તમારી દીકરી રતનનો આજથી હું મારા ઘરની લક્ષ્મી તરીકે સ્વીકાર કરું છું. રળિયાત બેન, હા અર્જણભાઈ, ગામના રીત રિવાજોને પડતા મેલી રામ અને રતનના એવા તો ધામધૂમથી લગ્ન કરીશ કે જોનારની આંખો ચાર થઈ જશે.